રોટરી ક્લબ દિશા ડિવાઇનની બહેનો તથા આ સરસ્વતીનો ફળો ખુદતા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે અહીંયા આપણે સૌને મળવાનું થયું તે બદલ હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. અને અમારા નજીકના ઘરના જ એક સભ્ય ચંદુભાઈ ખેતીડીએ અમને આ સ્કૂલમાં સેવા કરવા માટેનો એક તક બતાવી તે બદલ ચંદુભાઈ. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ શબ્દનો અર્થ થાય છે મોટો, અને પૂર્ણિમા એટલે પૂનમ. પૂનમનો ચંદ્ર કેવો હોય છે? આખો પૂર્ણ મોટો હોય છે, બરાબર. એટલે ગુરુ પૂર્ણિમા માટે આપણને સંત કબીરના દોહો તો સાહેબે કહી દીધો હમણાં. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગ્યો પાય, બલિહારી ગુરુ દેવ કી ગોવિંદ ધીયો બતાવી. એટલે ગુરુ અને ગોવિંદ એટલે ભગવાન ઊભા છે, તો એ બેમાંથી કોણે પગે લાગ્યું? તો આપણને સંત કબીરે કહ્યું કે જેને આપણને ભગવાન બતાવ્યા છે, જેને આપણને ગોવિંદ બતાવ્યા છે, એવા ગુરુને પહેલા નમસ્કાર કરવા જોઈએ. આપણને જ્યાંથી પણ શીખવા મળે એ બધા જ દરેક ક્ષેત્રમાં જ્યાંથી કંઈ પણ નાનામાં નાની વસ્તુ શીખવા મળે છે એ બધા જ આપણા ગુરુ કહેવાય. સંત કબીરે પોતાના જીવનમાં 24 ગુરુ માન્યા હતા. હવે એ ગુરુમાં એમને મધમાખી, ભમરો, સાપ, અજગર, ગણિકા બધા જ્યાંથી એમને કંઈક પણ નાનામાં નાની વસ્તુ શીખવા મળી છે એ બધાને પોતાને ગુરુ માન્યા હતા. એવા તમને ગણાવું તો એવા 24 ગુરુ એમને એમના જીવનમાં ગણ્યા હતા. કૂતરાને પણ એમને ગુરુ ગણ્યો હતો. એટલે આપણને જ્યાંથી પણ શીખવા મળે બધા આપણા ગુરુ છે. તમારો બહુ ટાઈમ ન લેતા અહીંયા જે કહેવાનું હતું એ તો બધું બાળકોએ અને સાહેબે બધું ગુરુ પૂર્ણિમા વિશે કહી દીધું છે, એટલે એકની એક વસ્તુને હું રિપીટ કરું નહીં કરું. પણ આપ સૌનો શિક્ષકો, પ્રિન્સિપાલ તથા ચંદુભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.